હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું રસાવાળા બટાકાનું શાક। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે આ શાકને રોટલી, પરાઠા કે પૂરી સાથે સર્વ કરી શકો છો, પણ સૌથી વધારે તો આ શાક પૂરી સાથે જ સારું લાગે છે, એટલે મેં એને મસાલા પૂરી સાથે સર્વ કર્યું છે। અને આ પૂરીનો વિડીયો મેં પહેલાં જ અપલોડ કરી દીધો છે। આ શાક જો તમે આ રીતે બનાવશો તો એ ખૂબ જ જલ્દી બની જશે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। तो સૌથી પહેલાં આપણે એક પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દઈશું। તેલ સહેજ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું અને હવે આ બંનેને આપણે થોડુંક સાંતળાવા દઈશું। રાઈ અને જીરું સતળાઈ જાય એ પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ નાખશું, 2 નંગ લવિંગ, 1 તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં નાખશું। 10 થી 15 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ બધું જ હવે આપણે 30 સેકન્ડ માટે સાંતળી લઈશું। 30 સેકન્ડ પછી હવે આપણે એમાં 2 મોટી ચમચી જેટલો અધકચરો કરેલો મગફળીનો પાવડર એડ કરીશું। આ જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને તમે આ બટાકાની શાકમાં એડ કરશો તો એ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે। અને બીજું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે સૂકા કોપરાનું છીણ। આ પણ મેં 2 મોટી ચમચી જેટલું લીધું છે અને આ બંનેને આપણે થોડીક સેકન્ડ માટે સંતળાવા દઈશું। બધું સારી રીતે સતળાઈ જાય પછી આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું। 2 મીડિયમ સાઇઝના ટામેટાને મેં ઝીણા સમારી લીધા છે। તો આને એક વખત આપણે સારી રીતે મિક્સ કરીશું અને ટામેટાને આપણે હવે 4 થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક થવા દઈશું। તો આપણે એમાં મીઠું નાખી દઈશું 1 ચમચી જેટલું। મીઠું નાખવાથી ટામેટાં જલ્દી કૂક થઈ જાય છે। તો હવે આપણે આને કૂક થવા દઈએ જેથી એ સોફ્ટ થઈ જાય। 4 મિનિટ પછી ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે। તો હવે આપણે બધા સૂકા મસાલામાં એડ કરીશું। તો અહીંયા હું 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર આમાં એડ કરું છું, 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર। આ ફક્ત કલર માટે છે, આમાં તીખાશ બિલકુલ પણ નથી હોતી। 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું। આ હોમમેડ છે અને આની રેસીપી પણ હું શેર કરી ચૂકી છું। તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરીને આના ઉપર ઢાંકણું ઢાંકીને 2 મિનિટ માટે બધા જ મસાલાને સારી રીતે શેકાવા દઈશું જેથી એમાંથી રો ફ્લેવર જતી રહે। બે મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું અને એક વખત આપણે આને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે આપણે બાફેલા બટાકા આમાં એડ કરી દઈશું। 2 મીડિયમ સાઇઝના બટાકાને મેં કુકરમાં 3 થી 4 સીટી મારીને બોઇલ કરી લીધા છે। એ પછી મેં એની છાલ કાઢીને એને મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે। તો બટાકાને આપણે મસાલાની સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને નમક મીઠું 1 ચમચી મેં પહેલાં જ એડ કરી દીધું છે। જો તો પણ તમને ઓછું લાગે તો તમે એડ કરી શકો છો। તો મને ઓછું લાગે તો હું પછી એડ કરી દઈશ। હવે આમાં હું 1.5 કપ જેટલું પાણી નાખીશ અને ફરીથી આને ઢાંકણું ઢાંકીને 4 થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું। તો હું આના ઉપર ઢાંકણું ઢાંકી દઉં છું। ચાર થી 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે ઢાંકણું ખોલી લઈશું અને એક વખત આને મિક્સ કરી લઈશું। હવે આપણે ગ્રેવીને થોડીક થીક બનાવવા માટે એક પાઉંભાજી મેશર લઈને 4 થી 5 બટાકાના ટુકડાને મેશ કરી લઈશું। ધ્યાન રાખવાનું છે બધા જ બટાકા મેશ નથી કરવાના। મેં અહીંયા ફક્ત 5 જ બટાકાને મેશ કર્યા છે। એનાથી ગ્રેવી થોડીક થીક બને છે અને એનો ટેસ્ટ પણ વધારે સારો આવે છે। તો હવે આપણે એમાં 1.5 મોટી ચમચી જેટલો ગોળ એડ કરીશું। ગોળ જો તમારે વધારે નાખવો હોય તો તમે નાખી શકો છો। મેં અહીંયા એકદમ ઓછો લીધો છે અને ગોળ એડ કરીને ફરીથી આપણે આ શાકને 1 મિનિટ માટે કૂક થવા દઈશું। એક મિનિટ માટે મેં મીડિયમ ફ્લેમ પર એને કૂક કર્યું છે અને હવે આપણું બટાકાનું શાક રેડી થઈ ગયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું, 1 થી 2 મોટી ચમચી જેટલા। અને હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ। મેં અહીંયા આ શાકની કન્સિસ્ટન્સી થોડીક પતલી રાખી છે
કારણ કે સહેજ ગાઢું ઠંડુ થશે પછી ગાઢું થશે. જો તમારે થોડીક વધારે ગાઢી કરવી હોય તો તમે હજી થોડું કૂક કરી શકો છો શાકને. ફ્રેન્ડ્સ, આપણું રસાવાળું બટાકાનું શાક બનીને તૈયાર છે. તમે પણ આ રીતથી આ રેસીપી ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને જો તમારે મસાલા પૂરીની રેસીપી જોવી હોય તો એની પણ લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.